હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. એમાં તમે આપણી કરંટ અફેરની મેગેઝિન, ટેસ્ટ આવી બધી ફેસિલિટીનો યુઝ કરી શકશો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ આનું આયોજન ફેબ્રુઆરી 2023માં કયા સ્થળે કરવામાં આવશે? તો આ વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ મહારાષ્ટ્રમાં થશે, મુંબઈ ખાતે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ છે એનું આયોજન છે ફેબ્રુઆરી 2023માં મહારાષ્ટ્રના મુંબઈ ખાતે કરવામાં આવેલું. તો મહારાષ્ટ્રના મુંબઈ ખાતે આ વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ થશે. મસાલા કોંગ્રેસ કહેવાય, બરાબર. સ્પાઇસ એટલે મસાલા જ થયા, બરાબર. તો આ 14મું સંસ્કરણ છે 2023ના રોજ, અને આની થીમ પણ છે વિઝન 2030 સ્પાઇસીસ. આ સ્પાઇસીસ નું પાછું ફૂલ ફોર્મ છે સસ્ટેનેબિલિટી, પ્રોડક્ટિવિટી, ઇનોવેશન, કોલેબોરેશન, એક્સિલન્સ અને સેફટી. તો એની થીમ છે. થીમ યાદ રાખી લેશું. બાકી આનું આયોજન કોણ કરશે? સ્પાઇસીસ બોર્ડ ઓફ ઇન્ડિયા એ આનું આયોજન કરશે. બાકી થોડીક અગત્યની કોંગ્રેસ સમિટ યાદ રાખી લઈએ. એક તો વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસ હમણાં યાદ રહી જવી જોઈએ, મુંબઈમાં મહારાષ્ટ્રમાં. પછી 9મી વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ હતી, એ ભારતમાં ગોવામાં થઈ હતી. પછી સૌથી પહેલી વૈશ્વિક મીડિયા કોંગ્રેસ છે એ યુએઈમાં થશે, બરાબર. થઈ ગઈ ઓલરેડી 2022માં. પછી વર્લ્ડ ડાયાબિટીસ કોંગ્રેસ 2022, એનું આયોજન ક્યાં થયું હતું? તો કે પોર્ટુગલમાં થયું હતું. પછી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ, એનું 108મું સંસ્કરણ હતું, મહારાષ્ટ્રના નાગપુર ખાતે થયું હતું, અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એમાં વિશેષ સંબોધન આપવામાં આવેલું હતું. પછી ઇન્ડિયન લાઇબ્રેરી કોંગ્રેસ છે એ કેરળમાં થઈ હતી. તો આ બધી અગત્યની કોંગ્રેસ સમિટ છે એ આપણે યાદ રાખવાની છે. બાકી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સ્થાપના દિવસ છે 28મી ડિસેમ્બરે હોય છે, એ પણ યાદ રાખી લેશું. ઇન્ડિયન આર્મી ડે ની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી? તો 15 જાન્યુઆરી ઇન્ડિયન આર્મી ડે ત્યારે ઉજવીએ છીએ આપણે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં થલ સેના દિવસ અથવા તો ઇન્ડિયન આર્મી ડે, બરાબર, અથવા તો ભારતીય સેના દિવસ પણ કે 15મી જાન્યુઆરી આપણે ઉજવીએ છીએ. શા માટે 15 જાન્યુઆરી? તો કે 15મી જાન્યુઆરી 1949 આ દિવસે કેએમ કરિયપ્પા ભારતના સૌપ્રથમ કમાન્ડર ઇન ચીફ બન્યા હતા, બરાબર. તો ખાસ યાદ રાખીશું, કમાન્ડર ઇન ચીફ બન્યા હતા કેએમ કરિયપ્પા. તો 15મી જાન્યુઆરી 1949, ઓકે, આ એ દિવસ છે કે જ્યારે કેએમ કરિયપ્પા છે, બરાબર, એ કમાન્ડર ઇન ચીફ બનેલા. અને અંતિમ બ્રિટિશ કમાન્ડર ઇન ચીફ કોણ હતા? તો એમનું નામ પણ યાદ રાખી લેજો, FRR બુશર. તો અંતિમ એ હતા. પછી જે સૌથી પહેલા ભારતીય કમાન્ડર ઇન ચીફ બન્યા એમનું નામ છે કેએમ કરિયપ્પા. એમની યાદમાં આપણે આ ઇન્ડિયન આર્મી ડે ઉજવીએ છીએ, બરાબર. બાકી આ વર્ષે 75મો ઇન્ડિયન આર્મી ડે છે, બરાબર, અને એની ઉજવણી છે બેંગ્લોર ખાતે કરવામાં આવેલી, કર્ણાટકના બેંગ્લોરમાં. અને બાકી થલસેનાના વડા, અહીંયા કરેક્શન કરી લેજો, મિસ્ટેક છે, મનોજ મુકુંદ નરવાને નથી, અત્યારે મનોજ પાંડે છે, બરાબર. મનોજ પાંડે બદલાઈ ગયા છે, બરાબર. તો આ કેટલામાં નંબરના છે? તો કે 29મા નંબરના. તો અત્યારે થલ સેનાના વડા કોણ છે? મનોજ પાંડે છે. આ ખાસ અહીંયા કરેક્શન કરી લેજો, 29મા નંબરના છે, બરાબર. આ ઉપરાંત થલ સેના દિવસની વાત થઈ ગઈ, 15 જાન્યુઆરી હોય છે. નૌસેના દિવસ 4 ડિસેમ્બરે હોય છે, અને વાયુસેના દિવસ 8 ઓક્ટોબરે હોય છે. તો બધા અગત્યના દિવસો આવી ગયા, બરાબર. બાકી સ્થાપના ક્યારે થઈ એ પણ યાદ રાખી લો, ઓકે. હાલમાં જ કઈ કંપની દ્વારા 750 ગામડાની વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલો સેટેલાઇટ આઝાદી સેટ એને લોન્ચ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? આઝાદી સેટ છે, આ સેટેલાઇટ છે કિડ્સ સ્પેસ ઇન્ડિયા એમના દ્વારા તૈયાર કરવામાં આવશે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો 750 ગામડાની વિદ્યાર્થીનીઓ છે, બરાબર, એ આ સેટેલાઇટ તૈયાર કરશે. કોની મદદથી? તો કે કિડ્સ સ્પેસ ઓફ ઇન્ડિયાની મદદથી. તો કિડ્સ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ દ્વારા આઝાદી સેટ સેટેલાઇટને લોન્ચ કરવાની જાહેરાત કરવામાં આવેલી. 750 સરકારી શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવશે આ સેટેલાઇટને. તો આ તો આની વાત થઈ.
અને ક્યારે લોન્ચ કરશે એવી બધી અત્યારે કોઈ માહિતી ડિક્લેરેશન નથી આપી, બરાબર. હા, કોની મદદથી કરશે એ કહી દઉં, ઈસરોની મદદથી, બરાબર. તો એ ખાસ યાદ રાખી લેજો. અને બાકી એક દિગાંત્રા સ્પેસ નામની કંપની હતી, એને હમણાં એક સેટેલાઇટ લોન્ચ કર્યો તો યાદ છે ને બધાને, પૂછાન આલ્ફા નામનો. લગભગ મેં ક્વિક ન્યૂઝમાં કવર કરાવેલો હશે આ, બરાબર. તો આવું બધું થોડું થોડું રિવિઝન કરાવતો રહીશ ક્વિક ન્યૂઝ વાળું, એટલે તમને યાદ રહેતું જશે. તો પૂછાન આલ્ફા નામનો સેટેલાઇટ દિગાંત્રા સ્પેસ નામની કંપનીએ બનાવેલો છે. અને આ લોન્ચ કોણે કર્યો? આ લોન્ચ એમણે કર્યો સ્પેસ એક્સ ની મદદથી. અને આ એનો બીજો સેટેલાઇટ હતો, સૌથી પહેલો તો એ સેટેલાઇટ નું નામ હતું રોબી, અને એ એને ઈસરોની મદદથી લોન્ચ કરેલો હતો. બસ એટલું યાદ રાખો, એટલું ઘણું છે આમાંથી. ચાલો, એના પછી મકરવિલક્કુ તહેવાર આ કયા રાજ્ય દ્વારા ઉજવવામાં આવે છે? હમણાં 14 જાન્યુઆરી ગઈ ઉત્તરાયણ. આ ભારતના વિવિધ રાજ્યોની અંદર ઉત્તરાયણનો જે તહેવાર છે એને અલગ અલગ નામથી ઓળખાય છે. તો આ ઉત્તરાયણનો તહેવાર જે કેરળમાં જે લોકો ઉજવે છે એ આને મકરવિલક્કુ કહે છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ હું તમને ભારતની અંદર આ ઉત્તરાયણનો તહેવાર કયા કયા રાજ્ય શું નામથી ઉજવે છે એ હું તમને જણાવું, બરાબર. પતંગ બધાએ ચગાવી, તલને ચીકી ખાધી, શેરડી ખાધી. હવે થોડાક આપણે અભ્યાસ કરીએ કે ભાઈ કયા કયા રાજ્યો કયા નામથી આ તહેવારને ઓળખે છે. જેમ કે ગુજરાત, રાજસ્થાન છે ઉત્તરાયણના નામથી ઓળખે છે. હા, મહારાષ્ટ્રમાં મકર સંક્રાંતિ કહે છે, પણ આપણે ગુજરાતમાં પણ આને મકર સંક્રાંતિ કહેતા હોઈએ છીએ, બરાબર. પણ મેઇનલી આપણે ગુજરાત, રાજસ્થાનમાં જે નામથી ઓળખીએ છીએ એનું નામ છે ઉત્તરાયણ. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ વાળા આને મકર સંક્રાંતિ કહે છે, બરાબર. પછી કર્ણાટક વાળા આને મકર સંક્રમણ કહે છે, ઓકે. તમિલનાડુ વાળા આને પોંગલ કહે છે. પશ્ચિમ બંગાળ વાળા પોષ સંક્રાંતિ કહે છે. ઓડિશા વાળા મકર સંક્રાંતિ કહે છે. પછી ઉત્તર પ્રદેશમાં આ તહેવારને કિચેરી નામથી ઓળખાય છે. શું નામ છે? કિચેરી. પશ્ચિમ બંગાળ આવી ગયું. પંજાબ અને હરિયાણા, તો પંજાબ અને હરિયાણા છે ત્યાં લોહરી અથવા તો માઘી નામથી આ તહેવારને ઉજવવામાં આવે છે. અને આસામની અંદર માઘ બિહુ નામથી આ તહેવારને ઉજવાય છે. અને બાકી કેરળની વાત થઈ ગઈ, બરાબર. કેરળમાં આને મકરવિલક્કુ નામથી ઉજવાય છે. આ ભારતના વિવિધ રાજ્યો, બરાબર, આ મકર સંક્રાંતિ તહેવાર જુદા જુદા નામથી ઉજવે છે. હાલમાં કયા રાજ્યની સરકારે 100 દિવસ માટે ગ્લોબલ સિટી અભિયાનની શરૂઆત કરી? તો 100 દિવસ માટે ગ્લોબલ સિટી અભિયાન આ ઉત્તર પ્રદેશે શરૂ કર્યું. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ઉત્તર પ્રદેશે આ 100 દિવસ માટેનું ગ્લોબલ સિટી અભિયાન શરૂ કર્યું. પ્રશ્ન એમ પણ આવે કેટલા દિવસ માટે? તો 100 દિવસ માટે. પ્રશ્ન એમ પણ આવે કે કયા રાજ્યે શરૂ કર્યું? તો કે ઉત્તર પ્રદેશે. તો ઉત્તર પ્રદેશમાં ઘણી ગ્લોબલ ઇવેન્ટ થાય છે. એક ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ પણ થવાની છે લખનઉ ખાતે, જેનું સ્લોગન છે ન્યૂ ઇન્ડિયાઝ ગ્રોથ એન્જિન, બરાબર. ન્યૂ ઇન્ડિયાઝ ગ્રોથ એન્જિન. તો આ ઉત્તર પ્રદેશમાં થવાનું છે લખનઉ ખાતે, ઓકે. બાકી વાત કરું તો ઉત્તર પ્રદેશની સરકારે ઈ સુશ્રુત હોસ્પિટલ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ લોન્ચ કરી હતી, બરાબર. અને આ ઉપરાંત ઉત્તર પ્રદેશના આગ્રાની અંદર સમન્વય નામના એક અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. 1 ડિસ્ટ્રિક્ટ 1 સ્પોર્ટ યોજના ઉત્તર પ્રદેશ સરકારે શરૂ કરેલી છે. પછી ચૂના બલવા પથ્થર છે એને નેચરલ કેટેગરીનો સૌથી પોપ્યુલર જીઆઈ ટેગનો એવોર્ડ મળેલો છે. આ બધા ઉત્તર પ્રદેશ વિશે અગત્યના પોઈન્ટ છે. પછી ઉત્તર પ્રદેશનું વારાણસી ખાતે યુનિવર્સલ હેલ્થ કવરેજ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી, એ પણ યાદ રાખીશું. સ્ટ્રક્ચરલ ઓડિટ નીતિ જાહેર કરનાર સૌથી પહેલું રાજ્ય ઉત્તર પ્રદેશ બનેલું, ઓકે. અને સૌથી પહેલી મહિલા ફાઇટર બનનાર મહિલા છે સાનિયા મિર્ઝા, એ પણ ઉત્તર પ્રદેશ રાજ્યના છે, બરાબર. તો આ બધા ઉત્તર પ્રદેશ વિશે અગત્યના પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાના થાય છે, બરાબર. બાકી સૌથી પહેલી મહિલાની વાત આવી છે તો મને 2 પોઈન્ટ યાદ આવ્યા છે. એક તો અવની ચતુર્વેદી, જેના કારણે ન્યૂઝમાં હતા. સુખોઈ 30 એમ કે જે વીર ગાર્ડિયન યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એની આખી સ્ક્વાડ્રોન છે એની લીડરશિપ કરવાના છે. સૌથી પહેલી મહિલા છે જે વિદેશી ધરતી ઉપર આખી સ્ક્વાડ્રોનની અધ્યક્ષતા કરશે અથવા તો લીડરશિપ કરશે, બરાબર. તો અવની ચતુર્વેદીને ખાસ યાદ રાખીશું, બરાબર. ચાલો આગળ જશું. હવે ક્વિક ન્યૂઝ ઉપર આવી જઈએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં નીચેનામાંથી કયા દેશે હાઇપરસોનિક મિસાઇલ સિસ્ટમ AGM 183 એર લોન્ચ્ડ રેપિડ રિસ્પોન્સ વેપન એનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે? તો કયા દેશે આનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે? તો અમેરિકાએ કર્યું છે. તો આન્સર આવશે અમેરિકા. હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યના હાટી સમુદાય છે એને એસટી નો દરજ્જો આપવા માટે છે બંધારણની અંદર એક ત્રીજો સુધારો બિલ 2022 પસાર કરવામાં આવેલું છે? હાટી સમુદાય છે, બરાબર, એ હિમાચલ પ્રદેશમાં આવેલા છે. તો એને એસટી નો દરજ્જો આપવાના છે. અગાઉ મેં તમને વાત કરેલી હતી કે ભાઈ આ 4 રાજ્યની અંદર છે જુદા જુદા
સમુદાય છે તો એને એસટી નો દરજ્જો આપવા માટેના બિલ છે એમાં સુધારા થવાના છે. તો સિમિલરલી અત્યારે હવે ધીમે ધીમે મંજૂરી મળતી જાય છે, તો થોડું થોડું આપણે પાછું રિવિઝન કરતા રહેશું એનું. ચાલો આગળ જશું. હાલમાં જ સમાચારોમાં જોવા મળેલી સેલા પાસ ટનલ છે એ કયા રાજ્યમાં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા બનાવવામાં આવેલી છે? સેલા પાસ ટનલ બરાબર આ BRO એ બનાવેલી છે, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. આ અરુણાચલ પ્રદેશમાં બનાવેલી છે, તો આન્સર આવશે અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન તો પૂછવાનો કઈ અર્થ નથી, કોઈ કોમેન્ટ તો કરતું નહીં, તો પ્રશ્ન નહીં પૂછતું તમને હવે. ચાલો આગળ જશું. હાલમાં જ રિન્યુ પાવરે 150 મેગાવોટનો ગ્રીન એનર્જી સપ્લાય કરવા માટે નીચેનામાંથી કઈ કંપની સાથે કરાર કર્યા છે? તો આ માઇક્રોસોફ્ટ સાથે કરાર કર્યા છે, તો આન્સર આવશે માઇક્રોસોફ્ટ. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કોને પેટા ઇન્ડિયાનો પર્સન ઓફ ધ યરનો પુરસ્કાર મળેલો છે? કોને મળેલો છે? સોનાક્ષી સિન્હાને મળેલો છે, તો આન્સર આવશે સોનાક્ષી સિન્હા. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ જોવા મળેલી રાયબંધુ યોજના આ નીચેનામાંથી કયા રાજ્ય દ્વારા લાગુ કરવામાં આવશે? તો રાયબંધુ યોજના છે તેલંગાણામાં લાગુ કરવામાં આવશે, તો આન્સર આવશે તેલંગાણા. નેશનલ સાયન્સ ફાઉન્ડેશન NSF એના યુનાઇટેડ સ્ટેટના વિજ્ઞાન અને એન્જિનિયરિંગ સૂચકાંકો 2022ના અહેવાલ અનુસાર વૈજ્ઞાનિક પ્રકાશનોમાં વૈશ્વિક રેન્કિંગમાં ભારતનું સ્થાન શું છે? જે સાયન્ટિફિક આર્ટિકલ હોય છે બરાબર, એમાં ભારતનું સ્થાન કેટલું છે, કે ભારતે કેટલા સાયન્ટિફિક આર્ટિકલ પબ્લિશ કર્યા વિશ્વના તમામ દેશોની કમ્પેરમાં, તો એમાં વિશ્વના દેશોમાં ભારતનું સ્થાન ત્રીજું છે બરાબર. તો ઘણા આર્ટિકલ છે ઇન્ડિયામાંથી પબ્લિશ થાય છે સાયન્ટિફિક આર્ટિકલ, તો વૈશ્વિક લેવલે આપણું સ્થાન આમાં ત્રીજું છે. કોણે હાલમાં જ મિસિસ વર્લ્ડ 2022નો ખિતાબ જીત્યો છે? તો હાલમાં જ મિસિસ વર્લ્ડ 2022નો ખિતાબ જીત્યો છે, એમનું નામ છે સરગમ કૌશલ. એ ભારતના છે, જમ્મુ કાશ્મીર રાજ્યના છે બરાબર, તો આન્સર આવશે સરગમ કૌશલ. હાલમાં જ કયા દેશે લશ્કરી નિર્માણ માટે 320 બિલિયન USD ની યોજના જાહેર કરી છે? તો જાપાને જાહેર કરી છે, આન્સર આવશે જાપાન. હાલમાં જ છાપર બ્લેકબક અભયારણ્ય સમાચારોમાં છે કયા રાજ્યમાં આવેલું છે? છાપર બ્લેકબક અભયારણ્ય છે એ રાજસ્થાનમાં આવેલું છે, તો આન્સર આવશે રાજસ્થાન. હાલમાં કઈ કંપનીએ IEI ઇન્સ્ટિટ્યુશન ઓફ એન્જિનિયર્સ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રી એક્સિલન્સ એવોર્ડ 2022 જીત્યો છે? તો હાલમાં જ આ એવોર્ડ જીત્યો છે નેશનલ મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન, તો આન્સર આવશે NMDC. હાલમાં જ શ્રીલંકા અને ભારતે જાફના જિલ્લાના કંકેસંથુરાઈ બંદર અને ભારતમાં નીચેનામાંથી કયા સ્થળ વચ્ચે પેસેન્જર ફેરી સેવા સર્વિસ શરૂ કરી છે? તો મેં અગાઉ પણ તમને આ થોડુંક રિવિઝન કરાવતો તો એની સાથે સાથે શ્રીલંકાના પોઈન્ટની અંદર લીધું હતું બરાબર. તો આ શ્રીલંકા અને ભારત વચ્ચે એક ફેરી સેવા શરૂ થઈ છે. શ્રીલંકાનું કંકેથરુરાઈ બંદર અને ભારતનું પોંડિચેરી બરાબર, આ બંને વચ્ચે શરૂ થઈ છે, તો આન્સર આવશે પુડુચેરી પોંડિચેરી બરાબર, એક જ નામ છે. હાલમાં જ સમાચારોમાં જોવા મળેલો હનુક્કા તહેવાર આ નીચેનામાંથી કયા સમુદાય દ્વારા ઉજવાય છે? તો આ હનુક્કા તહેવાર છે, હનુક્કા ફેસ્ટિવલ, એ જ્યુસ સમુદાય ઉજવે છે, અને કયા દેશમાં ઉજવાય છે એવું પૂછે તો ઇઝરાયલમાં, તો આન્સર આવશે ઇઝરાયલ. હાલમાં કયા રાજ્ય સરકારી કર્મચારીઓ, સરકારી પેન્શનરો અને રાજ્ય સરકારના તમામ અમલી વિવિધ યોજનાઓના લાભાર્થીઓ માટે આધારને ફરજિયાત બનાવ્યું છે? તમિલનાડુની સરકારે આધારને ફરજિયાત કર્યું છે, કમ્પલસરી કર્યું છે. ફિફા વર્લ્ડ કપ 2022 જીત્યા બાદ કતારના અમીર તમીમ બિન હમદ અલ થાની એમના દ્વારા મેસ્સીને જબ્બો આપવામાં આવેલો હતો, આ જબ્બાનું નામ શું છે? આ જસ્ટ આવો પ્રશ્ન કદાચ પરીક્ષામાં તો ના પૂછે, પણ કદાચ તમે કોઈકને કીધું હોય ને કે આ જબ્બા છે એનું શું નામ હતું, લિયોનલ મેસીને પહેરાયું એનું, તો વટ પડે બરાબર. આ જબ્બાનું નામ હતું બીસ્ટ બરાબર, તો આ ખાસ ધ્યાન રાખજો. ચાલો તો આ સાથે 15મી જાન્યુઆરીનો વિડીયો છે અહીંયા સમાપ્ત કરીએ. મળીએ 16મી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.